हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं ट्रेडिशनल रीते गोळ केरीनुं अथाणुं। तो गोळ केरीनुं अथाणुं घरे बनावવું खूब ज सहेલું છે। तो घणा लोकोनी फरियाद होय छे कि अथाणामां रहेली केरी चवड़ थई जाय छे, अथाणामां एकदम सारो रसो नथी बनतो। तो हूँ आ रेसिपीमां तमने अमुक टिप्स बतावीश। जो तमे ते रीते अथाणुं बनावशो तो तमारुं गोळ केरीनुं अथाणुं पण खूब ज टेस्टी अने रसीलुं बनशे અને આ અથાણું 1 વર્ષ સુધી એકદમ સારું રહે છે। તો ચાલો બનાવીએ એકદમ રસીલું ગોળ કેરીનું અથાણું। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ગોળ કેરીનું અથાણું બનાવવા માટે આપણે 1 કિલો રાજાપુરી કેરી લીધી છે। તેને આપણે એકદમ સારી રીતે ધોઈ લીધી છે। હવે આપણે કેરીની છાલ કાઢીને તેના નાના પીસમાં કટ કરી લેશું। કેરી 1 કિલો લીધી છે તો તેના માપથી જ આપણે બધા મસાલા એડ કરશું। તો અથાણા માટે આપણે કેરી રાજાપુરી જ લેવાની છે। આ કેરી એકદમ સરસ દળવાળી હોય છે। તો તમે અથાણા માટે આ રીતે રાજાપુરી કેરી લેશો તો તમારે અથાણામાં રહેલી કેરી ક્યારેય ચવડ નહીં થાય। હવે આપણે કેરીના નાના ટુકડા કરી લેશું। તો આપણે આ રીતે નાના ટુકડા કેરીના કર્યા છે। તમે તમારી પસંદગી પ્રમાણે મોટા અથવા તો નાના કરી શકો છો। હવે આ કેરીના ટુકડાને આપણે એક વાસણમાં લઈ લેશું। તેમાં આપણે 1 ચમચી હળદર અને 2 ચમચી મીઠું એડ કરશું। હળદર અને મીઠાને કેરી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। થોડીવાર પછી હળદર મીઠાનું પાણી થશે તે જ પાણીમાં આપણે કેરીને 1 રાત સુધી રાખવાની છે। હળદર મીઠાનું જે ખાટું પાણી થાય તેમાં આપણે કેરીને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે। તો આપણે આ રીતે હળદર મીઠાના ખાટા પાણીમાં 1 રાત કેરીને રાખી હતી। તમે જોઈ શકો છો આપણી કેરીમાં એકદમ સરસ ખાટું પાણી થયું છે। હવે આ પાણી નિતારીને આપણે કેરીને નેપકિન અથવા તો કોઈ પસ્તી ઉપર સૂકવી લેશું। તો આપણે આ રીતે કેરીના ટુકડાને પંખા નીચે રાખી દીધા છે। હવે આપણે આ રીતે સુકવણી કરેલા ગાજર લીધા છે અને ડ્રાય ફ્રૂટ્સમાં જે આ રીતે ખારેક આવે તે લીધી છે। આ બંનેને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે। સુકાયેલા ગાજર મીઠાવાળા હોય છે તો તેને આપણે એકદમ સરસ ગરમ પાણીએ ધોઈ લેવાના છે। હવે આ ગાજરને આપણે નાના ટુકડા કરી લેશું। તો આપણે આ રીતે ગાજરના નાના ટુકડા કરી લીધા છે। તે જ રીતે આપણે ખારેકના પણ ટુકડા કરી લેશું અને તેના ઠળિયા કાઢી લેશું। હવે આપણે ગાજરના ટુકડાને એક વાસણમાં લઈ લેશું અને આપણે જે કેરીનું પાણી નિતારીને રાખ્યું હતું તે થોડું એડ કરી દેશું। એકદમ સારી રીતે મિક્સ કરીને ગાજરને આપણે ખાટા પાણીમાં 1 કલાક સુધી પલળવા દેશું। તે જ રીતે આપણે ખારેકને પણ 1 કલાક સુધી ખાટા પાણીમાં પલળવા દેશું। હવે આપણે ગોળ કેરીમાં એડ કરવા માટે આ રીતે સૂકા લાલ મોટા મરચાં લીધા છે। જો તમારે મરચાં ન નાખવા હોય ગોળ કેરીમાં તો તે તમે સ્કીપ પણ કરી શકો છો। તો આપણે મરચાંના પણ બી અને નસો કાઢીને નાના ટુકડા કરી લેશું। તો આપણે મરચાંને પણ આ રીતે નાના ટુકડા કરીને ધોઈ લેવાના છે। હવે આપણે ગાજરને પલળવા રાખ્યા હતા તેનું પાણી નિતારીને તેને આપણે પસ્તી ઉપર સૂકવવા રાખી દેશું।
તે જ રીતે આપણે ખારેકને પણ સૂકવવા રાખી દઈશું પાણી નિતારીને. આપણે મરચાંને પણ 10 થી 15 મિનિટ ખાટા પાણીમાં રાખ્યા હતા, તેને પણ આપણે પાણી નિતારીને આ રીતે ફેલાવી દઈશું. હવે આ બધી સામગ્રીને આપણે પંખા નીચે થોડી ડ્રાય થાય ત્યાં સુધી તેને સૂકવવાની છે. હવે આપણે ગોળ કેરીનો મસાલો બનાવશું. તો મસાલા માટે આપણે 200 ગ્રામ રાઈના કોરિયા લીધા છે, 100 ગ્રામ મેથીના કોરિયા, 50 ગ્રામ ધાણાના કોરિયા લેશું, 100 ગ્રામ લાલ મરચું લીધું છે. મરચું કેટલું તીખું છે તે જોઈને તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. 1 ચમચી હિંગ એડ કરશું. હવે આપણે તેલ એડ કરશું. તેલ આપણે 1.5 કપ લેવાનું છે. તેલને આપણે અગાઉથી જ ગરમ કરીને ઠંડુ કરી લીધું છે. તે થોડું હલકું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી તીખા, નાનો તજનો ટુકડો અને તમલપત્ર એડ કરીને રાખી દીધું હતું. હવે આ મસાલામાં આપણે ગોળ એડ કરશું. તો આપણે 1 કિલો કેરીના માપથી 1.5 કિલો ગોળ લીધો છે. આ ગોળ થોડો ઢીલો આવે છે અને તે અથાણામાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય છે. તમારે ભીલીનો ગોળ લેવો હોય તો તેને પણ થોડા નાના ટુકડા કરીને લઈ શકો છો. ભીલીના ગોળને અથાણામાં મિક્સ થતાં થોડી વાર લાગે છે અને ડબ્બાનો ગોળ એકદમ સારી રીતે ઝડપથી મિક્સ થઈ જાય છે. હવે આ મસાલામાં 1 ચમચી હળદર એડ કરશું. જો તમને ગોળ કેરીના અથાણામાં નમકનો ટેસ્ટ પસંદ હોય તો 1 ચમચી નમક પણ એડ કરી શકાય. હવે આપણે ગોળ અને બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ મસાલામાં કલર થોડો ઓછો લાગે છે તો આપણે જે વધેલું લાલ મરચું રાખ્યું હતું તે બધું એડ કરી દઈશું. તો આપણે 1 કિલો કેરીના માપથી જ ગોળ અને બધા મસાલા એડ કર્યા છે. હવે આ મસાલામાં આપણે કેરી એડ કરી દઈશું. કેરીને આપણે એકદમ સારી રીતે સૂકવી લીધી છે. તેને આપણે દબાવીને ચેક કરી લેવાની. તેમાં પાણીનો ભાગ ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ એક ટિપ્સ છે, તેનું તમે ખાસ ધ્યાન રાખજો. હવે આપણે કેરીના મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગાજર, ખારેક અને મરચાંને સૂકવવા રાખ્યા હતા તે એકદમ સરસ સુકાઈ ગયા છે. તે બધું આપણે મસાલામાં એડ કરી દઈશું. બે ચમચી વરિયાળી એડ કરશું. હવે આ બધી સામગ્રીને આપણે મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ મિક્સ થયેલા અથાણાને આપણે ઢાંકીને રાખી દઈશું. તેને આપણે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે. ગોળ થોડો પીગળશે એટલે તેમાં એકદમ સરસ રસો થઈ જશે. હવે આપણા અથાણામાં 1 દિવસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો અથાણું એકદમ સરસ ઢીલું થઈ ગયું છે. તો આપણે 2 દિવસ સુધી આ જ રીતે દિવસમાં 2 થી 3 વાર અથાણાને હલાવીને મિક્સ કરતું રહેવાનું છે. તો 2 દિવસમાં આપણું અથાણું એકદમ સરસ રસાદાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હવે આપણે ગોળ કેરીનું અથાણું તૈયાર છે. તેને આપણે કાચની બરણીમાં ભરી લેશું. હવે આપણે અથાણું બનાવ્યા પછી તેને સાચવવામાં પણ ધ્યાન રાખવાનું છે. તો આપણું અથાણું 12 મહિના સુધી સારું રહે તે માટે તેને આપણે એરટાઈટ કાચની બરણીમાં જ ભરવાનું છે. જો આપણે અથાણાને પ્લાસ્ટિકની બરણીમાં ભરીએ તો થોડા સમય પછી અથાણાનો કલર થોડો ડલ થઈ જાય છે. તો આપણે અથાણાને કાચની બરણીમાં જ ભરવાનું છે. આ એક ટિપ્સ છે, તેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે એકદમ સુપર ટેસ્ટી ગોળ કેરીનું અથાણું તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ગોળ કેરીના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.